જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગોવર્ધનનાથ કી જય, શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. પુષ્ટિ સત્સંગ ચેનલમાં આપ સર્વ વૈષ્ણવજનોનું હાર્દિક સ્વાગત છે. વૈષ્ણવો, આપણે પુષ્ટિ સત્સંગ ચેનલ દ્વારા રોજ નિત્ય નવા સત્સંગો સાંભળી રહ્યા છીએ, જેમાં સત્સંગમાં આપણે વૈષ્ણવો એ પણ જાણી રહ્યા છીએ કે શ્રીનાથજી બાબા વ્રજમાંથી ઉઠ્યા પછી મેવાડ તરફ પધારી રહ્યા છે, ત્યારે માર્ગમાં આપશ્રીનો રથ ક્યાં ક્યાં અટકે છે, કોના કોના ઉપર આપ કૃપા કરે છે, કયા કયા જીવને વૈષ્ણવો આપ સ્વરૂપાનંદનું દાન કરે છે, એમના મનોરથ પૂર્ણ કરે છે, એ જોતા જોતા આપણે સત્સંગમાં આગળ વધી રહ્યા છીએ. તો વૈષ્ણવો, આપણે જોયું કે શ્રીનાથજીનો રથ આગળ વધતા વધતા એક વિશાલપુર ગામ છે, ત્યાં હવે આવી પહોંચ્યો છે. તો હવે વાર્તા પ્રસંગને આગળ વધારીએ છીએ. વૈષ્ણવો, શ્રીનાથજી વિશાલપુર ગામની પાસે પધાર્યા ને એટલે આપણે જે આગલા સત્સંગમાં જાણ્યું હતું કે વૈરાગી મહંત છે, એમને પ્રભુએ સ્વપ્નમાં દર્શન દીધા અને પ્રભુએ એવી એને આજ્ઞા કરી કે તું જેના દર્શન માટે ચિત્તમાં બધું ખેદ કરી રહ્યો છે તે વ્રજના ઠાકોરી કે અમે જ છીએ. તો આવતીકાલે તારા ગામના પાદરમાંથી અમારો રથ નીકળશે અને તે સમયે તું આવી અને રથને પકડજે અને સાથેના મહારાજશ્રીને એવી વિનંતી કરજે કે અમને દર્શન છે એ કરવા દો, એટલે કે તને અમારા દર્શન કરવાની તેઓ આનાકાની તો કરશે, ત્યારે તું અમારા શૃંગારનું વર્ણન કરજે કે અને કહેજે કે શ્રી ઠાકોરજીએ શ્વેત પાગ અને શ્વેત પિછોરાનો શૃંગાર છે ધારણ કર્યો છે અને નિશ્ચય તેઓ આ રથમાં જ બિરાજે છે, તેથી મને અવશ્ય દર્શન કરાવો એમ તું કહેજે કે ત્યારે તને મહારાજ શ્રી અમારા દર્શન કરાવશે. ઉપરાંત એક બીજી વાત પણ તું કે ધ્યાનમાં રાખજે કે અમને રાજભોગ આરોગવામાં ઘણી અસુવિધા થાય છે. ભોગ સજાવવા માટે એક પાટિયાની આવશ્યકતા છે, તો તું અમારા દર્શને આવીને ત્યારે પાટિયું તૈયાર કરીને લેતો આવજે અને અમારા રથની પાસે તું એ ધરી દેજે. તારા એ પાટિયા પર અમે નિત્ય રાજભોગ આરોગીશું. તો વૈષ્ણવો, અત્યારે જે શ્રીનાથજી મંદિરમાં રાજભોગ જે પાટિયા ઉપર આવે છે ને, એ આ જ પાટિયું છે. તો આટલી આજ્ઞા કરી અને શ્રીનાથજી અંતર ધ્યાન થઈ ગયા. વૈષ્ણવો, અજબ ગજબનો આ ખેલ હતો ને. આટલા રાજા મહારાજાઓના ગામો વટાવ્યા શ્રીનાથજીએ આગળ વધતા, પરંતુ પાટિયું બીજા કોઈ પાસે ન માંગ્યું અને આ વૈરાગી પાસે માંગ્યું. બોલો, તો પ્રભુ છે એ કોની ઉપર કૃપા વરસાવી દે કાંઈ નક્કી નહીં. તો કોણ કરી શકે આવા ખેલને? વૈષ્ણવો, બીજે દિવસે સવારના પોરમાં વૈરાગીએ એક સુથારને બોલાવી મંગાવ્યો અને કહ્યું કે જો આ વાડામાં મારી કે પાસે ભેટમાં આવેલી એક 25 ભેંસો ઉભેલી છે કે તો તેમાંથી તને ગમે નહીં તું કે સારામાં સારી ભેંસ લઈ લે અને મને એક પહોરમાં જ હું કહું ને એવું સુંદર પાટિયું છે ને તું બનાવી દે કે. એટલે સુથારે મહંતની દોરવણી પ્રમાણે, માર્ગદર્શન પ્રમાણે શીઘ્રતાથી શીઘ્ર એક સુંદર પાટિયું તૈયાર કરી દીધું અને મહંતે પાટિયું લઈ અને શ્રીનાથજીનો રથ જે માર્ગેથી આવવાનો હતો ને એ માર્ગમાં જઈને બેઠો. જ્યારે પાછળી એક પહોર દિવસ બાકી રહ્યો ત્યારે શ્રીનાથજીના રથના એ મહંતને વૈષ્ણવ દર્શન થયા. એટલે એ તો ભાવ વિભોર થઈ ગયો અને રથ નિકટ આવ્યો એટલે રથની સન્મુખ જઈ અને એને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા અને પછી શ્રી ગોવિંદજી મહારાજને એણે વિનંતી કરી કે મહારાજ, મને શ્રીનાથજીના દર્શન કરાવો. દર્શન કર્યા પછી જ હું માર્ગમાંથી કે હટીશ. એટલે સૌને શંકા ગઈ કે આ બાસાનો કોઈ જાસૂસ વેશ બદલીને આપણને છેતરવા આવ્યો લાગે છે કે. એટલે શ્રી ગોવિંદજીએ કહે એને હું જવાબ પાડ્યો કે મહંતજી, શ્રીનાથજી તો સદા શ્રી ગિરિરાજજીની કંદરામાં જ બિરાજે છે કે અને આ રથમાં તો અમારો ખાસ વસ્તુભાવ છે, તે લઈને અમે પરગામ બધાય જઈ રહ્યા છીએ કે. મહારાજ, રાત્રિએ શ્રીનાથજીએ કૃપા કરીને મને સ્વપ્નમાં દર્શન આપી અને રાજભોગ ધરવા માટેનું આ પાટિયું બનાવી લાવવાની
તેમજ દર્શન છે એ કરવાની આજ્ઞા કરી છે કે તે પ્રમાણે પાટિયું મારી સાથે હું લેતો આવ્યો છું, માટે મને દર્શન કરાવવાની તમે કૃપા કરો. શ્રીનાથજી આજે શ્વેત પાગ અને શ્વેત પીછોડાનો શૃંગાર ધારણ કર્યો છે અને નિશ્ચય આ રથમાં જ તેઓ બિરાજે છે, તેથી મને અવશ્ય દર્શન કરાવો. મારા સ્વપ્નનો પુરાવો મેં તમને જણાવી દીધો. વૈરાગીની વાત સાંભળી અને શ્રી ગોવિંદજી મહારાજને વિશ્વાસ બેઠો કે આ કોઈ કપટી હલકારો નથી, પરંતુ અનુભવી વૈષ્ણવ છે, માટે એને દર્શન છે કરાવવા જોઈએ. ત્યાર પછી તે જ સ્થળે વૈષ્ણવો ડેરા તંબુ બધાય તણાયા અને ઉત્થાપન કરી વૈરાગીને શ્રીનાથજીના દર્શન કરાવ્યા. વૈરાગીનો ખટકો આટલા વર્ષે દૂર થઈ ગયો. સદ નિર્ણયનો જો દઢ રીતે વૈષ્ણવો અમલ કરવામાં આવે ને તો આકરી કસોટી થાય પછી જરૂરથી એનું ઉત્તમ ફળ પ્રાપ્ત થાય છે. પોતાના દર્શન કરી રહેલા વૈરાગીના હાવભાવ અને દેહ દશા જોઈ અને શ્રીનાથજી સ્વયં ગદગદિત થઈ ગયા. એને વૈષ્ણવો એ સમયે પ્રભુને નાગા સંપ્રદાયના મહંત એવા ચતુરા નાગાની યાદ આવી ગઈ કે હું એને દર્શન દેવા ગયો તો તોડના ગનામાં. તો ચતુરા નાગાએ શ્રીનાથજીને ક્ષુલક એવી સામગ્રી આરોગાવી હતી. તો આ વૈરાગી મહંતે શ્રીનાથજીને આરોગવા માટેના ભોગ સજાવવા માટે એક પાટિયાની ભેટ ધરી. બંને પ્રસંગોએ શ્રીનાથજીએ સામે ચાલીને ભક્ત અને વૈષ્ણવો દર્શન દીધા. આનું નામ છે ભગવત કૃપા. આને કહેવાય પુષ્ટિ માર્ગ, જ્યાં પ્રભુ સામે ચાલીને કૃપા કરી અને આપણને ફલ પ્રાપ્તિ થાય છે. કૃપા કરે છે, પ્રભુ સ્વરૂપાનંદનું દાન કરે છે. બાકી બધી પછી ભગવત દયા. તો આપણે આના પરથી નક્કી કરી લેવાનું વૈષ્ણવો કે આપણા પર ભગવાનની કૃપા છે કે દયા છે. તો બીજે દિવસે મહંતે આપેલા પાટિયા પર ભોગ સજાવવામાં આવ્યા. શ્રીનાથજી રાજભોગ સુખેથી આરોગ્યા. રાજભોગ પછી મુકામ વીપડો એટલે સર સામાન બાંધનાર ખવાસોએ પેલા પાટિયાને વધારાનું જાણીને ન્યાન્ય છોડી દીધું. તેમને થયું કે આ વૈરાગીનો મનોરથ તો પૂરો થઈ ગયો, હવે કાંઈ પાટિયાનું મુકામ એટલો ભારી કે વ્યર્થ શા માટે ઉપાડવો? તો તેને જો ખપનું હશે તો એ પાછો આવીને લઈ જશે કે આમ અરસપરસ સમજૂતી કરીને પાટિયું હતું એ ન્યાન્ય મૂકી દીધું. અને રાજભોગના દર્શન કરીને મહંત તો પોતાના ઘરે કંઈક કામ અંગે ગયો તો એ પતાવીને તે પાછો છે એ આ શ્રીનાથજીના દર્શને આવ્યો. તે જુએ છે તો ત્યાં તો કોઈ નહીં, કોઈ ન મળે. તો એને બધું સ્વપ્નવત લાગી ગયું કે આ બધું શું થયું? બસ આટલું જ ખાલી સુખ હતું એ કે ભાગ્યમાં આટલું જ લખાયેલું હતું. ઉજળ વેરાન માર્ગમાં ધૂળમાં રગદોડાતું એ પાટિયું એની નજરે પડ્યું અને એની આંખમાં જળજળી આવી ગયા. પ્રભુ, તમારા અર્થે, તમારા સુખ અર્થે આ પાટિયું હતું મેં સિદ્ધ કરાવ્યું ને એ અહીંયા રખડે. તે એણે વાંકા વળીને પાટિયું ઉપાડી લીધું અને આંખે માથે લગાડી અને છાતી સરીસું એને ચાપ્યું. કારણ કે વૈષ્ણવો હવે એમાં ભગવત સંબંધ થઈ ગયો એ પાટિયામાં, એટલે સાક્ષાત ભગવત સ્વરૂપ જ કહેવાય. તો ધીમે પગલે પાટિયું લઈને એ પોતાને ઘેર પાછો ફર્યો અને ઘરમાં એક ખૂણામાં ખૂણો છે એ પવિત્ર પેલા બનાવ્યો અને ત્યાં આગળ એ પાટિયું છે એ જાળવીને એને મૂકી દીધું. વિસનપુરથી શ્રીનાથજીનો રથ ચાલ્યો. તે 3 કોસ ખાલી આગળ ગયો ને એટલે ત્યાં અટક્યો. રથને આગળ વધારવાના બહુ ઉપાયો કરવામાં આવ્યા, પરંતુ રથ આગળ હાલે જ નહીં. ત્યારે શ્રી ગોવિંદજીએ ગંગાબાઈને પૂછ્યું કે ભાઈ આ ઉજળ વેરાન રસ્તો છે, આ સ્થળમાં ક્યાંય જળાશય નથી, વૃક્ષની છાયા નથી, કોઈ ગુફા નથી કે કોઈ કંદરા નથી, કોઈ માનવીની વસ્તી નથી કે કોઈ સાધુ મહંતોનો અહીંયા આશ્રમય નથી. તો પછી રથ અટકવાનું કારણ શું છે કે ગંગાબાઈને કે પૂછો. એટલે તરત ગંગાબાઈએ શ્રીનાથજીને આ વાત પૂછી. એટલે શ્રીનાથજીએ રૂઠેલા સ્વરમાં કહ્યું, પ્રભુ રૂઠી ગયા છે. અને રૂઠેલા સ્વરમાં કીધું કે ભાઈ રાજભોગ સમયે નિત્ય પાટિયાનું દુઃખ હતું, આ રોજનું દુઃખ હતું પાટિયા વગરનું કે રાજભોગ આરોગવામાં, અને કેટલી અસુવિધા ભોગવીને અમે રાજભોગ આરોગતા હતા. હવે એનું નિવારણ કરવા અમે પેલા વૈરાગી મહંતને છે આજ્ઞા આપી હતી અને એ બનાવડાવ્યું હતું. તે પાટિયાને આ બધા ખવાસો ન્યા જ છોડીને આવ્યા છે કે આટલા સામાન ભેગું એક પાટિયું છે એ વધત તો હું ફેર પડવાનો હતો કે શ્રીનાથજી બાબા કે હવે રાજભોગ શેના ઉપર આવશે?
અમારે તો એની મુશ્કેલી હતી, ઊભી ને ઊભી જ રહી ને, તો એ પાટીઓ આવશે ત્યાર પછી જ અહીંથી રથ હાલશે શ્રીનાથજી કે, તો એ પાટિયા ઉપર જ અમે નિત્ય રાજભોગ આરીશું કે. તે ગંગાબાઈ આ વાત છે એ શ્રી ગોવિંદજીને કહી, એટલે મારા શ્રી તો આ સાંભળીને ચકિત થઈ ગયા હો, અને મનમાં ઘણો પશ્ચાતાપ કરવા લાગ્યા ને એમણે તરત જ બે ખવાસોને મારતે ઘોડે વિસલપુર છે તરફ રવાના થવા કહ્યું, અને કહ્યું કે સાથે સાથે એવી પણ આજ્ઞા કરી કે આવી ભૂલ ભવિષ્યમાં ક્યારેય કરતા નહીં હો, ક્યારેય ના થવી જોઈએ. જાઓ જલ્દી અને તપાસ કરો, જો એ પાટિયું ત્યાં ન મળે તો એ ગામમાં જઈને વેરાગીને મળજો અને કહેજો કે તમારા મોટા ભાગ્ય છે કે જે તમારા પાટિયાને સાક્ષાત શ્રીનાથજી અંગીકાર કર્યું છે. અને હવે તું એક બીજું પાટિયું છે એ બનાવીને હમણાં જ છે આપ, અથવા તો પેલું પાટિયું ઉઠાવીને તું લઈ આવ્યો હોય તો તું ઈ આપ એમ કે. તે ખવાસો બધાય ઘોડા પર સવાર થઈ અને વાયુ વેગે 3 કોસનો રસ્તો કાપી અને પાછા વિસલપુર ગામમાં પાદરે આવી પહોંચ્યા. આમ તેમ બધાએ તપાસ કરી જોયું પણ પેલું પાટિયું કઈ દેખાણું નહીં, એટલે સીધા ગામની અંદર પૂછતા પૂછતા મંદના ઘર પાસે આવીને ઉભા રહ્યા. મંદ સાથે ખવાસોએ વાત કરી અને મહારાજશ્રીનો સંદેશો આપ્યો. મહંતે તરત જ ખૂણામાંથી પાટિયું ઉઠાવીને ખવાસોને આપી દીધું અને ખવાસો બધાએ ઝડપથી ને પાછા વળી ગયા. મહંત જાણે કે શ્રીનાથજીને જ જોતો હોય ને એ રીતે પેલા ઘોડે સવારો ખવાસોને પણ એ જોઈ રહ્યા અને એ પાટિયાને પણ જોઈ રહ્યા. એકવાર ફરીથી વૈષ્ણવો એની આંખોની પાપણોએ હર્ષ આંસુના બિંદુઓ છે છવાઈ આવ્યા કે પ્રભુએ સાક્ષાત મારી ભેટનો સ્વીકાર કર્યો, મારા પર અનહદ કૃપા છે એ પ્રભુએ કરી. ખવાસો બમણા વેગે મુકામ પર આવી પહોંચ્યા અને પાટિયાને શ્રી ગોવિંદજીને હવાલે કર્યું. શ્રીનાથજીની આજ્ઞાથી સિદ્ધ થયેલા એ પાટિયામાં સર્વ પરિવારજનોએ પણ વૈષ્ણવો એ પાટિયાના છે એ દર્શન કરી ભાવપૂર્વક પોતાના હાથેથી સ્પર્શ કરી અને હાથેથી નેત્રો પર પણ લગાવ્યું પાટિયાને. અને ત્યાર પછી સૌ કોઈ એ પાટિયાને બહુ જ જતનપૂર્વક રાખવા લાગ્યા અને જ્યાં જ્યાંથી વૈષ્ણવો મુકામ ઉપડે ત્યાંથી ખાસ યાદ છે એ દેવડાવીને તે પાટિયાની કિંમતી સામાનની સાથે જ એને લઈ લેવામાં આવે. તો હંમેશા એ પાટિયા ઉપર જ રાજભોગ છે એ ધરાવાતો અને શ્રીનાથજી સુખપૂર્વક રાજભોગ છે એ આરોગતા. તો પાટિયું આવી જતા રથ તરત જ આગળ વધ્યો અને જોધપુરનો રસ્તો કપાવા લાગ્યો. અષાઢ માસ બેસતામાં તો જોધપુર રાજ્યના અંતર્ગત ચોપાસેની ગામે આવીને રથ છે અટક્યો. જોધપુરના મહારાજા જસવંતસિંહજી એ સમયે પોતાને મોસાળ ગયા હતા, એટલે શ્રીનાથજી પધાર્યાની વાત સાંભળી અને રાજઘરાનાના સ્ત્રીજનો તથા પ્રધાન વગેરે રાજ કર્મચારીઓ બધા શ્રીનાથજીના દર્શન કરવા આવ્યા. અને દર્શન કર્યા પછી એમણે શ્રી ગોવિંદજીને વિનંતી કરી કે મહારાજ, જો થોડા દિવસ આપ અહીંયા બિરાજો તો અમે અમારા મહારાજશ્રીને શ્રીનાથજીના પધાર્યાની વધાઈ મોકલીએ. તો હવે પછીનો જે વાર્તા પ્રસંગ છે એ આપણે હવે પછીના વિડીયો દ્વારા વૈષ્ણવો સત્સંગમાં જાણીશું. આજના સત્સંગમાં તમને આનંદ આવ્યો હોય, કોઈ સારી અને સાચી માહિતી પ્રાપ્ત થઈ હોય તો અવશ્ય વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં. વૈષ્ણવ 252 વૈષ્ણવોની વાર્તા તેમજ પુષ્ટિ માર્ગને લગતા અન્ય ઘણા બધા એવા સત્સંગો છે. જે પુષ્ટિ માર્ગ છે એને વૈષ્ણવો આપણે સાચી અને સચોટ રીતે જાણી શકીએ એમ છીએ. એવા સત્સંગો સાંભળવા માટે આપે હજુ સુધી આ પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો, જેથી વૈષ્ણવો તમને રોજે રોજ સત્સંગનો લાભ મળતો રહેશે. સાથે સાથે રોજ રાત્રિના 9:30 વાગ્યે લાઈવ ભગવદ્ વાર્તા કરીએ છીએ, એનો પણ આપ લાભ લઈ શકશો. સર્વને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી ગોવર્ધનનાથ કી